નસરુદ્દીન નામનો સુબો બાવીસ હજાર ના દળ કટક લઈને આવેલો અને ભાવનગરની પાસે જે પેરમબેટ છે એ પેરમબેટમાં મોખડાજી ગોહિલની રાજધાની. મોખડોજી ગોહિલ એ સાગર ખેડવા માટે મોખડો હનુમાન કહેવાતો. દરિયો ખેડવા માટે માસી મારો જાય એ વખતે મોખડા હનુમાનને નાળિયેર વધેરીને એમ કે મોખડા હનુમાન લેજે આ તારું દાણ. અને એમ કેમ પાછા આવે પહેલા વહેલા દરિયા ઉપર દાણ લેવાની શરૂઆત મોખડાજી ગોહિલે કરેલી. બાવીસ હજાર ની ફોજ લઈ અને જે દિવસે નસરુદ્દીન ચડ્યો તેથી આની પાસે 200 રાજપૂતો હતા. મોખડાજી ગોહિલ ભાઈ શાહ નું વેપારી નામ વાણિયાનું વાણ આવેલું અને દાણ લેવા માટે કીધું કે આમાં તો બાપા ધૂળ ભરી છે. તો કે ધૂળ ઉતરાવી લ્યો. ધૂળ ઉતરાવી લીધી અને બાજુમાં લુહારની કોડ હતી, ધૂળમાં ઉંદડાએ દર પાડેલું, એમાંથી ધૂળની કાંકરીઓ જાય અને એમાંથી હોનાની કણીઓ થઈ જાય. એ લુહારે મોખડાજી ગોહિલને ખબર આપી કે બાપુ આ ધૂળ નથી, આ તો હોનું છે, ધૂળ મિશ્રિત કરેલું. એટલે મોખડાજી ગોહિલે બધું હોનું ગળાવી લીધું ને પાછી ધૂળ ભરી દીધી. વેપારીએ કીધું કે મારી ધૂળ લાવો. તો કે આ બાપા ધૂળ રહી. તો કે ધૂળ નહીં હોનું હતું, કે ત્યાં તો આમાં પોંચમાં ધૂળ લખાવી છે, ધૂળ લઈ જા. અને બાદશાહને ફોજને બાદશાહને આ વાતની જાણ થઈ. 22,000 નસરુદ્દીન આવ્યો. મોખડાજી ગોહિલને કીધું કે મોખડાજી ભાગી જવાય અને વિદે વીર થવું મોખડો મેન હટુ મહેદાન બીર ભય મોવંશ મેં આગે ભીષ્મ સમાન. મારાથી હવે ભગાય નહીં, હું રાજપૂતનો દીકરો, પારસના પગલા ભરાય નહીં, મોતની હારે પ્રીત બાંધવા વાળો હું. મારા કુળમાં પિતામાં ભીષ્મ જેવા અને મહારાણા પ્રતાપ જેવા જન્મ્યા હોય, હવે હું પારસના ડગલા ન ભરી શકું. તો કે કાળ ભેટી જશે, કાળ આજ કાળ ભેટતો હોય તો આજ ભેટે, બાકી મારાથી ભગાય નહીં. અને મોખડોથી 22,000 ફોજની સામે ચડ્યો. પણ બજે ધૂટ ત્રંબાલ રાગ સિંધુ સુર રાજે ખેલત નારદ ખ્યાલ શિવ નિજ સૈન સમાજ ભૈરવ ગણ ગર ભૂત જગે ત્રય લોચન જ્વાલા આજ સંગમ અપ્સરા લીન કર મે વર માલા પલ ચરણ પંખ લગે પરન ધુમર કંપન નભ ધરન રથ ખેંચી રવિ દેખન રહો ન જબ લગે ભૂપ ગોહિલ નરન પણ કરે ગાવ પર ગાવ દાવ કર જોર દિખાવે કટે શીશ કર હાક ચાક પર દોર ચડાવે તૂટે તરીકે તંગ અંગ ગજરુંડ ગુડાવે ભગતરા કડી બિખરન લગી બનો યુદ્ધ બિગરહ બડો હદ કરત લરત હનુમંત જીવ મહાવીર જબ મોખડો. બાદશાહે મોખડાજી ગોહિલનો હાકલો સાંભળીને હાથીની અંબાડી પરથી પડી ન જવાય એટલા માટે હાકલોથી પોતાના પગ બાંધી દીધા હતા. બાદશાહ ગજ પર ચડ્યો પદ ઝંઝીર લગાજ ખુલ્લા દરવાજા કિયા અને દુહુ ફોજ દર્શાય અને ચડ્યો ધીંગાણા ભાઈ. પણ ત્યાં તો ઢૂંઢે ઢૂંઢ દીપ ધાન ધાલ ખલ કે ધગત વહેતી કાલ ગીત ધણ ગમક કરતી ગુટ ભરતી ભવાની ભૈકુંડ હમલા બીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડક દેવા દામડ દાણ વાજેમ દોજ લાગો માન મામલો વડલો માથો પડ્યો ઘોઘા માય અને ધડગ્યો ખદડ પર લગધાય રાજા શિવ પડ્યો રાન મારું ધડ લગ્યો ગસમાન સર બિન બાહ સો શમશેર જવના દીદ જનતા ઝેર પૈર નાથ કો થર પગ લડ્યો હાથ કોસે લગ માથું ઘોઘાના પાદરમાં પડી ગયું અને ખદડ પર નામનું ગામ છે ઘોઘાથી 7 કોસ દૂર ત્યાં સુધી માથું વગરનું ધડ છે એ મોખડાજી ગોહિલનું લડ્યું છે અને બાદશાહ ફોજના કટકા કરીને બાદશાહની ફોજ ભાગી અને મોખડાજી ગોહિલને સામે ગળીનો દોરો નાખ્યો ત્યારે એનું ધડ પડ્યું. એનું ગીત કવિ કાગે લખેલું છે વીરને અંજલિ આપવા માટે. કેનું માથું પડ્યું ઘોઘાને પાદરે લોલ માથું પડ્યું ઘોઘાને પાદરે લોલ એનું ધડ ધીંગાણું એનું ધડ ધીંગાણું મચાવે ઘમસાણ રે ગાજ મરવા હલ્યો છે ગોહિલ મોખડો રે લોલ આજ મરવા હલ્યો છે મૈપત મોખડો રે લોલ
ખોલ્યા દરવાજા ફોજુના ફલીર લો ખોલ્યા દરવાજા ફોજુના ફલીર લો પછી જાટકા વળી પછી જાટકા વાળી લાગી જાકાજી કરે મરવા હલ્યો છે ગોહિલ મોખડો રલો આજ ઘોઘામાં કાંઈ મચ્યું છે ઘમસાણ રે ઘોઘામાં કાંઈ આજ ઘોઘામાં કાંઈ મચ્યું છે ઘમસાણ રે રે મરવા હલ્યો છે ગોહિલ મોખડો રલો લીધા કુંવર ને મોઢે બાકિયાર લો લીધા કુંવર ને મોઢે બાકિયાર લો એણે મુખ માં લીધા એણે મુખ માં લીધા તુલસી કે રાપાન રેગાજ મરવા હલ્યો છે ગોહિલ મોખડો રેલો સો સો નમણ્યો સુરા ને કાગ નીર લો આવી સો સો નમણ્યો સુરા ને કાગ નીર લો એજ રાજપૂતીના ઓલી રાજપૂતીના છે ગોહિલો રખવાળ રે મરવા હલ્યો છે ગોહિલ મોખડો રેલો નિજ પંથ સોતે બાલ પાલ ને મેં રઘુનાથ કંકા જન ગાવતી હતી કેવી જનતાઓ હતી ત્યારે આ દેશના સંતાનો મળતા નિજ પંથ સોતે બાલ પાલ ને મેં રઘુનાથ કંકા જન ગાવતી હતી કહી જ્ઞાન ગીતા સમજાવતી હતી ભય મોત કા સાવ ભૂલાવતી હતી ધર્મંબિકાથી રનકાલકાથી સોજી હિન્દ કી રાજપૂતાનિયાથી સોજી હિન્દ કી રાજપૂતાનિયાથી સોજી હિન્દ કી રાજપૂતાનિયાથી